કેશોદ તાલુકાના પાડોદર ગામના ખેડૂતે પાક નિષ્ફળ જતા ખેત પેદાશો સળગાવી. કમોસમી વરસાદથી મગફળી તથા ઘાસચારો સળી જવાથી પાડોદર ગામના ખેડૂત ધનાભાઈ ડેરે પોતાના 8 વીઘા ખેતરના મગફળીના પાથરા તથા ભારો સળગાવી દીધા. સમગ્ર સૌરાષ્ટ્રમાં કમોસમી વરસાદના કારણે ખેડૂતોની ખેત પેદાશોમાં મોટા પાયે નુકસાન થયું છે, ત્યારે કેશોદ તાલુકામાં લીલા દુષ્કાળ જેવી સ્થિતિ સર્જાઈ છે. છતાં ખેડૂતોને નુકસાન થયેલ ખેત પેદાશોનું વળતર મળે નથી, તેમજ પ્રધાનમંત્રી ફસલ વીમા યોજનામાં ખેડૂતોએ પ્રીમિયમ ભરેલ હોવા છતાં ખેડૂતોને પાક વીમા સહાય ચૂકવવામાં આવી નથી. કેશોદ તાલુકાના અનેક ગામોમાં ખેત પેદાશો સદંતર નિષ્ફળ થઈ ગયેલ છે, ત્યારે ખેડૂતોએ આખું વર્ષ મગફળીના વાવેતર, ખાતર, બિયારણ, જંતુનાશક દવા સહિત મોટા ખર્ચાઓ અને મહેનત કરી હતી, જે ખર્ચાઓ પણ ખેડૂતો કરી ચૂક્યા છે અને ખેડૂતોને પડ્યા માથે પાટું ખેત પેદાશોમાં મોટા પાયે નુકસાન થયું છે, ત્યારે કેશોદ તાલુકાના અનેક ગામોમાં ખેત પેદાશો સદંતર નિષ્ફળ થઈ ચૂકી છે. ઘાસચારો પણ સડી જતા ખેડૂતોને પશુઓ માટે ઘાસચારાનો મોટો પ્રશ્ન ઊભો થયો છે. તો બીજી તરફ ખેતરોમાં મગફળીના પાથરા તથા ભર પડેલા હોય, જેમાં મગફળીમાં દોડવા ન હોય, તેમજ ઘાસચારો સડી જતા મજૂરી પણ પરવડતી ન હોવાથી પાડોદર ગામના ધનાભાઈ મેણસીભાઈ ડેર નામના ખેડૂતે પોતાના 8 વીઘા જમીનમાં પડેલ પાથરા તથા ભર ગત રાત્રિના સળગાવી દીધા હતા. ખેડૂતોની પરિસ્થિતિ ડફોડી બની છે, છતાં લીલો દુષ્કાળ જાહેર કરી ખેડૂતોને પાક વીમો ચૂકવવામાં આવે તેવી માંગ સાથે જન અધિકાર મંચ પ્રદેશ પ્રમુખ આંદોલનકારી પ્રવીણ રામની આગેવાનીમાં ભવ્ય રેલીનું આયોજન થનાર છે, જે બાબતે ગામડાઓમાં કિસન વેદના રેલીના આમંત્રણ આપવા ગામડાના પ્રવાસે આંદોલનકારી પ્રવીણ રામને ખેડૂતોએ ખેડૂતોની વેદના ઠાલવી હતી અને ખેતરોમાં નિષ્ફળ થયેલ ખેત પેદાશના નિકાલ માટે મજૂરી ચૂકવી ન શકતા ખેડૂતે મગફળીના પાથરા તથા ભર સળગાવી દીધા હતા, જે ખેડૂતની સ્થળ પર મુલાકાત લીધી હતી અને ખેડૂતોની વેદના સાંભળી પ્રતિક્રિયા આપી હતી. ગોવિંદ હડિયા, જયેશ ટીવી, કેશોદ. ખેતરમાં 8 વીઘાનું વાવેતર કરવાથી તમામ પાક નિષ્ફળ ગયો છે, તો એક પણ દોડવો મને ખાવા માટે પણ મળે એમ નથી. બધો પાક નિષ્ફળ ગયો છે, તો એના માટે શું કરવું? તેના માટે મને સરકાર પણ કોઈ પણ સહાય આપે એ અમારી નમ્ર વિનંતી છે, મહેરબાની કરી. સળગાવવાનું કારણ, અને સળગાવવાનું કારણ ભગવાન, એક દોડવો નથી અને આને મજૂરી પણ મારે કેમાંથી દેવી? સાહેબ, તો નો સળગાવવું તો મજૂરી દેવાનું અમારી પાસે કાંઈ છે નહીં, તો નો સળગાવવું તો કરું હું. 500 રૂપિયા મજૂરી લીધા, અને મજૂરી કહેવાથી દાડિયા પણ ક્યાંય મળતા નથી. જો કહેવા જાય તો કે 500 આપો 400 આપો, તો દાડિયાની મજૂરી પણ દેવાનું મારી પાસે છે નહીં ભગવાન. છેલ્લો વિકલ્પ સળગાવવાનો હતો મારી પાસે, તો મહેરબાની કરીને કઈ પણ સહાય જે કઈ કરવી આપી આપે. મેં મારો બધો પાક સળગાવી દીધો છે. કમોસમી વરસાદ પડતા કેશોદ અને માંગરોળ તાલુકાના અનેક ગામોની મુલાકાત અમે લઈ રહ્યા છે. લગભગ 70-80થી વધારે ગામોની મુલાકાત લીધી છે. ખેડૂતોની પરિસ્થિતિ દયનીય છે. અનેક ગામોની અંદર તો મગફળીનો પાક તો ફેલ ગયો છે, પણ એમાં ઘાસચારો પણ કોહવાઈ ગયો છે. એટલે તે અત્યારે ઘણા બધા ખેડૂતો હોય, પાડોદર ગામના ખેડૂતો હોય, અત્યારે પાડોદર ગામની અંદર 8 વીઘા ખેડૂતને જમીન છે. જમીનની અંદર એ મગફળીમાં એક પણ મગફળીનો દોડવો નથી, અને જે ઘાસચારો છે એ પણ ચાલે એમ નથી. તે મજૂરી પણ એને પોતાને પોષાય એમ નથી, અને એમણે પોતે અરજી કરી છે, પણ હજી સુધી સર્વે એના માટે સર્વેની કોઈ કામગીરી હાથ ધરવામાં આવી નથી. ત્યારે આમને રાખી અને આ પાકને રાખીને શું કરવું? આવનારો બીજો પણ એમને કંઈ પાક લેવાનો હોય ત્યારે એમને એવી નોબત આવી છે કે 8 વીઘાનો પૂરેપૂરો પાક એમણે સળગાવી દેવો પડ્યો છે. ત્યારે આ પરિસ્થિતિ ખૂબ ગંભીર છે, અતિ દયનીય છે. ત્યારે આવી પરિસ્થિતિની અંદર સરકાર એમ કહે છે કે સર્વે કરીએ, સર્વે કરી પછી રૂપિયા આપીએ, પણ ક્યારે? તમામ પરિસ્થિતિ જતી રહેશે પછી, અને જે પાક નિષ્ફળ ગયો છે એમાં એની પાસે મજૂરીના પણ પૈસા નથી. એટલા માટે અત્યારે આ જે સાપ જોઈ રહ્યા છે સળગાવી દીધું છે. એટલે સરકારને નમ્ર અપીલ છે કે તાત્કાલિક ધોરણે સર્વે, તો આપના સમયસર મુજબ આપ કામગીરી નથી કરી શકતા, પણ તાત્કાલિક ધોરણે લીલો દુષ્કાળ જાહેર કરી અને 100% પાક વીમો આ ખેડૂતોને આપવામાં આવે. બાકી આવનારા સમયની અંદર ગાંધીનગરમાં તમામ ખેડૂતોને ઊભા કરતા અને ત્યાં એમને બોલાવતા પણ અમને સમય વધારે નહીં લાગે. પ્રવીણ રામ, પ્રદેશ પ્રમુખ, જન અધિકાર મંચ. We'll be right back.